जय महादेव। आज आपणे गीताजीनो पांचमो अध्याय कर्म संन्यास योग आपणे वाचीशुं अने साथे तेनो महात्म्य पण वाचीशुं। पण अगाउ मे चार अध्याय करेला छे, जो तमे सांभळ्या न होय तो तेनी अमे लिंक मूकेली छे, तो तमे लिंक खोली ने सांभळी शकशो। तो हवे आपणे अध्याय पांचमो चालू करीशुं, कर्म संन्यास योग। जो अच्छा सुधी तमे अमारी भक्ति अमृत गुजराती चैनल ने सब्सक्राइब ना करी होय तो जरूर करी लेजो, अने हां बेल आइकन प्रेस करता भूलशो नहीं, जेनाथी तमने अमारा नवा आवनार वीडियोस नी जाण थती रहेशे। अध्याय पांचमो कर्म संन्यास योग। अर्जुन उवाच, हे कृष्ण, आप कर्मोना संन्यासनी अने पछी कर्मोना योगनी प्रशंसा करो छो, तो ये बन्नेमांथी जे एक मारे माटे कल्याणकारक होय ते मने कहो। भगवान बोल्या, कर्म संन्यास अने कर्मयोग ये बन्ने चोक्कस कल्याण करनारा ज छे, पण ते बन्नेमां कर्म संन्यास करता कर्मयोग वधारे सारो छे। हे महाभावो, जे कशानो द्वेष करतो नथी, जे कशानी इच्छा राखतो नथी, तेने सदा संन्यासी जाणवो, केम के राग द्वेषादि द्वंद्वथी रहित मनुष्य अनायासे संसार बंधनथी छूटे छे। सांख्य अने योग अर्थात ज्ञान अने कर्म ए बन्ने जुदा जुदा छे, एम तो अज्ञानीओ ज कहे छे के पंडितो कहता नथी, कारण के मनुष्य बन्ने माना एक ने पण उत्तम रीते आचरे तो ते बन्ने नो फल पामे छे। ज्ञानीओ जे परम पद ने प्राप्त करे छे ते ज कर्मयोगीओ पण प्राप्त करे छे। तेथी जे मनुष्य ज्ञान योग अने कर्मयोग ने एक रूप जुए छे ते ज बराबर जुए छे। परंतु हे महाभावो, कर्मयोग विना संन्यास कर्मोमां कर्तापणाना महाभावो नो त्याग चित्त थवो मुश्किल छे, अने कर्मयोगमां जोडायेलो साधक मुनि विना विलंबे परब्रह्मने पामे छे। जेनो मन पोताने वश छे, जे जितेन्द्रिय अने शुद्ध अंतःकरण वाळो छे, जेनो आत्मा सर्व प्राणीओनो आत्मा रूप बन्यो छे, एवो योग युक्त मुक्त मनुष्य कर्म करतो होवा छता पण लिप्त थतो नथी। एवो योग युक्त तत्वज्ञानी मनुष्य जुए सांभळे स्पर्श करे सूंघे खाए चाले ऊंघे श्वास ले बोले मल त्याग करे ग्रहण करे नेत्र उघाड़े तथा मीचे तो पण इंद्रियोना विषयमां इंद्रियो वर्ते छे, एम समझी हुं काई ज करतो नथी एवुं माने छे। जे मनुष्य बधा कर्मोने परमात्मामां अर्पण करी आसक्ति छोड़ीने ते पाणीथी कमळना पाननी पेटे लिप्त थतो नथी, योगीओ शरीरथी मनथी बुद्धिथी अथवा इंद्रियोथी केवल अंतःकरणनी शुद्धि माटे अनासक्तिपूर्वक कर्म करे छे। कर्मयोगी कर्मफल त्यजीने मोक्ष रूप नैष्ठिक शांतिने पामे छे, अने योग रहित सकाम पुरुष कामना करवाथी फळमां आसक्त થઈને બંધાય છે। સૈની મનુષ્ય મનથી સર્વ કર્મોમાં કર્તાપણાનો ભાવનો ત્યાગ કરીને નવ દ્વારો વાળો આ શરીર રૂપ નગરમાં કઈ પણ કરતો કે કરાવતો ન હોય એમ સુખપૂર્વક રહે છે। પરમાત્મા પ્રાણીઓના કર્તાપણાને કર્મને કે કર્મોના ફળને સર્જતો નથી, પરંતુ સ્વભાવ રૂપ પ્રકૃતિ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે। પરમેશ્વર કોઈનો પાપ કે પુણ્ય લેતો નથી, અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે તેથી પ્રાણીઓ મોહ પામે છે, જેમનું તે અજ્ઞાન આત્મજ્ઞાન વડે નાશ પામ્યું છે। તેમનું તે જ્ઞાન સૂર્યની પેટે પરબ્રહ્મને પ્રકાશિત કરે છે। એ જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમના શરીરની સ્થિતિ તન્મય છે, જેઓ પરમ ભાવે તેમાં જ સ્થિર છે, તેઓ પાપ રહિત થઈ જન્મ મરણથી છૂટી જાય છે। તેવા જ્ઞાનીઓ વિદ્યા વિનયયુક્ત બ્રાહ્મણમાં ગાયમાં હાથીમાં કૂતરામાં તથા ચાંડાલમાં પણ સમાન દ્રષ્ટિવાળા હોય છે। જેમનું મન આવા સંભાવમાં સ્થિત થયું છે
તેમણે અહીં સંસાર જીત્યો છે, કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમાન છે, તેથી તે સમદર્શી મનુષ્યો બ્રહ્મમાં જ રહેલા છે. તીર બુદ્ધિ વાળો, મોહ રહિત અને બ્રહ્મમાં રહેલો બ્રહ્મજ્ઞાની પ્રિય પામી હર્ષ પામતો નથી અને અપ્રિય પામી ઉદ્વેગ પામતો નથી. બહારના વિષયોમાં અનાસક્ત ચિત્ત વાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને તે બ્રહ્મયોગમાં જોડાયેલો ચિત્ત વાળો અનુભવે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સંબંધથી ઉત્પન્ન થતા જે ભોગો છે તે દુઃખનું કારણ જ છે અને આદિ અંત વાળા છે. હે અર્જુન, જ્ઞાની તેઓમાં રમતો નથી. જે મનુષ્ય શરીર છૂટતા પહેલા કામ અને ક્રોધથી ઉપજતા વેગને અહીં જ રહેવા સમજ છે તે પુરુષ યોગી છે અને તે સુખી છે. જે યોગી અંતરાત્મામાં સુખ, પ્રસન્નતા અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્વાણ મોક્ષને પામે છે. જેમનો પાપ પુણ્ય મેલ નાશ પામ્યો છે, જેમના સંશયો છેદાયા છે, જેમનું ચિત્ત વશ છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં તત્પર છે એવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણ પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જેઓ કામ ક્રોધ રહિત છે, તેમણે ચિત્તને વશ કર્યું છે તેવા સાધકોને સર્વ નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભોગોને અંતઃકરણમાં ચિંત્યા વગર આંખોની દ્રષ્ટિએ રૂપોટીની વચ્ચે સ્થિર કરીને નાકની અંદર ચાલતા પ્રાણ અને અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ ગયા છે, એવો જે સાધક મોક્ષની સાધનામાં તત્પર રહે છે તે સદા મુક્ત જ રહે છે. યજ્ઞો અને તપના ભોગતા સર્વ લોકના મહેશ્વર અને સર્વ પ્રાણીના મિત્ર એવા મને જાણી શાંતિ પામે છે. શ્રી ભગવદ્ ગીતાયામ પંચમો અધ્યાય સંપૂર્ણમાં. ચાલો હવે આપણે તેનું મહાત્મ સાંભળીશું. ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મ. વિષ્ણુજીએ લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, હવે ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મ કહું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. પુરુક ઉત્તમ નામના નગરમાં પિંગલા નામનો એક દુરાચારી બ્રાહ્મણ રહેતો હતો. એ શાસ્ત્રથી વિરુદ્ધ ધર્મ છોડીને દરેક કામ કરતો હતો. એની સ્ત્રીનું નામ અરુણા હતું. એ પણ ઘણી વ્યભિચારીણી હતી. એણે પોતાના પતિને અડધી રાત્રે મારી નાખ્યો. પિંગલા પોતાના પાપને કારણે યમલોકમાં ગયો. ત્યાં નરકના દુઃખો ભોગવી જંગલમાં ગયો. ત્યાં નરકના દુઃખો ભોગવી જંગલમાં ગીત થયો. અરુણાને ભગંદરનો રોગ થવાથી તે પણ નરકમાં ગઈ. એનો પતિ ગીત થયો હતો અને તે પોતે સુગ્રી થઈ હતી. ગીત પૂર્વજન્મનું વેર યાદ લાવીને પેલી સુગ્રીને મારી નાખી. સંજોગવશાત તેનું શરીર નીચે પડેલી એક મનુષ્યની ખોપડીમાં પડ્યું. તે જ સમયે ગીતનું શરીર પણ કોઈ શિકારીનું બાણ વાગવાથી મરીને એક ખોપડીમાં પડ્યું. જ્યારે યમરાજાના દૂતોએ બંનેને યમરાજા પાસે લઈ ગયા ત્યારે યમરાજાએ કહ્યું કે પૂર્વજન્મમાં તમે ઘણા પાપ કર્યા હતા, પણ તમારું શરીર મરીને મનુષ્યની ખોપડીમાં પડ્યું, તેથી તમે શ્રેષ્ઠ લોકમાં જાઓ છો. જે ખોપડીમાં તમે પડ્યા તે ખોપડી એક બ્રહ્મજ્ઞાની યોગીની હતી. તે બ્રહ્મજ્ઞાની હંમેશા ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરતો હતો, જેના પ્રભાવથી એ બ્રહ્મજ્ઞાની શુદ્ધ આત્મા થઈ બ્રહ્મલોકમાં ગયો. એ સિદ્ધ પુરુષની ખોપડીમાં પડવાથી તમે પણ પવિત્ર થઈ ગયા છો. હવે તમારી ઈચ્છા અનુસાર અભિષ્ટ લોકમાં જાઓ. યમરાજના આમ કહેવાથી બંને જણા વિમાનમાં બેસીને વૈકુંઠમાં ગયા. ગીતાજીના પાંચમા અધ્યાયના પાઠનું આ ફળ છે. ગીતાજીના પાંચમા અધ્યાયને જે ભાવિક જેનો દરરોજ પાઠ કરે છે એનું કલ્યાણ જ થાય છે. એટલું જ નહીં પણ આ પાંચમા અધ્યાયનો પાઠ કરવાથી પણ ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. તો દરેક ભાવિક ભક્તને નમ્ર વિનંતી છે કે ગીતાજીનો આ પાંચમા અધ્યાયનો પાઠ કરવાથી આપણને ઉત્તમ ફળ મળે છે. તો અવશ્ય આ પાઠ કરવો. આજે હું રજા લઉં છું.
કાલે આપણે ફરી મળીશું. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ.